માઇક્રોસોફ્ટ વર્ડમાં કોઈ પણ અંક છે એને શબ્દમાં ફેરવવો હોય તો સૌથી પહેલા એને સિલેક્ટ કરી લેવાના. સિલેક્ટ થઈ જાય એટલે Ctrl+F9 કી દબાવવાની. ત્યારબાદ આગળ બરાબરની નિશાની દબાવવાની, પાછળની સાઈડ ફોરવર્ડ સ્લેશ, પછી મલ્ટીપલની નિશાની અને એમાં લખવાનું કાર્ડ ટેક્સ. આટલું લખાઈ જાય પછી રાઈટ ક્લિક કરી અને અપડેટ ફિલ્ડ લઈ લેવાનું, એટલે તમે જે અંક લખ્યા છે એ શબ્દમાં કન્વર્ટ થઈ જશે. આવી રીતે લખવાનું, પણ સૌથી પહેલા Ctrl+F9 કી. સૌથી પહેલા શું કરવાનું તો કે Ctrl+F9 દબાવવાનું. એની પહેલા શું કરવાનું હતું તો કે પહેલા તો એ જે ટેક્સ્ટ છે એને સિલેક્ટ કરવાના. સિલેક્ટ થઈ જાય ત્યારબાદ Ctrl+F9 દબાવવાનું. ત્યારબાદ આગળ આવી રીતે બરાબરની નિશાની કરીને આટલું લખી લેવાનું રહેશે. આટલું થઈ જાય પછી રાઈટ ક્લિક કરી અને અપડેટ ફિલ્ડ ઉપર ક્લિક કરો એટલે અંક છે એ શબ્દમાં કન્વર્ટ થઈ જશે. થેન્ક યુ.